બેટા, જેના ઘરમાં સાંજ સવાર ભક્તિ થતી હોય એના ઘરમાં હંમેશા ખુશીઓનો માહોલ જામતો જ હોય છે. અને બેટા, દિલથી અને પ્રેમથી મારી ભક્તિ કરજો. તમારા જીવનમાં ક્યારે સંકટનો સમય ના આવે દીકરા. અને દીકરા, જ્યારે જ્યારે ઘરમાં દુઃખ આવે એટલે સમજવું કે તમારી કસોટી થાય છે. આ વાત હંમેશા યાદ રાખજો. દીકરા, જ્યારે દુઃખ પડે છે ને ત્યારે જ લોકો મને પુકારે છે, પણ હું ક્યારે એમનો અવાજ ના સ્વીકારું, કેમ કે માનવ મૂર્ખ છે અને મનુષ્યને જ્યારે જરૂર પડે છે ને ત્યારે સારું રાખે છે. પછી ગરજ પતી જાય પછી હું તમને નથી ઓળખતો, પણ એવું કરવાથી એમનું જીવન બગડે છે. એટલે જ કહું છું, મનુષ્યને સુધરી જાઓ અને જીવનમાં સારું કામ કરો. હે દીકરા, કેમ કરે છે તું ઘમંડ? કેમ કરે છે તું લોકોને દુઃખી? તારું જીવન થઈ જશે બરબાદ. આ મારી છે ગેરંટી. અને દીકરા, હજુ કહું છું, સુધરી જા. લોકોની કદર કરતા શીખ. તારું જીવન ધન્ય થઈ જશે બેટા. અને દીકરા, મા બાપની સેવા ચાલુ કરી દે. એમ જ તારી ભલાઈ છે. તારું જીવન સુધરી જશે. અને કોમેન્ટમાં લખી દેજે જય માતાજી. દીકરા, તું એકલો છે એવું ના વિચારતો બેટા, હું તારી સાથે જ છું. દીકરા, તું સાચો છે એટલે જ હું સાથ આપું છું. અને દીકરા, તે હંમેશા દુઃખી લોકોની મદદ કરી છે. અને બેટા, જીવનમાં ક્યારે કોઈનું ખોટું નથી કર્યું મારા દીકરા. દીકરા, તમારા ઘરમાં દુઃખ કેમ આવે છે એ હું બધું જાણું છું. એક તો ખોટા કામ, બીજું નશો કરો છો. જીવનમાં જે મળવાનું છે ને સારું કામ કરીને જ રહેશે. ઘરમાં ક્યારેય દુઃખ ના આવે. મહેનત ચાલુ રાખ દીકરા. આ વાત હંમેશા યાદ રાખજો. મારા પર વિશ્વાસ રાખીને મારી ભક્તિ કરજે. સાથે સંબંધ સદાય તને સાથ આપીશ બેટા. અને કોઈ મારી ગેરંટી નથી કરતા. દીકરા, ધ્યાનથી સાંભળ. પહેલા તો માત પિતાને સવારે પગે લાગ. એ જ તમારા ભગવાન છે. અને બેટા, જો તમારા મા બાપ ખુશ રહેશે ને તો જિંદગીમાં ક્યારેય ખોટ ના આવે દીકરા. આ મારું વચન છે. બેટા, તારા જીવનનો સારો સમય આવશે. તું નબળો સમય જોઈને હારી ના જતો. દીકરા, તારું જે ખોટું વિચારે છે ને એને વિચારવા દો. એક દિવસ હું બધું સાચું કરાવીશ. બેટા, હું મહાકાળી. અને બેટા, સવારે 3 અગરબત્તી કરીને મારું નામ લેજે. તારી જિંદગીમાં ક્યારેય દુઃખ ના આવે દીકરા. અને દીકરા, ગમે એટલું દુઃખ આવે ને જિંદગીમાં તો હારી ના જવું બેટા. હું પડછાયાની જેમ હું તારો સાથ આપીશ. બેટા, હું પાવાગઢવાળી મહાકાળી બોલું છું. આ વિડીયોને બધાને શેર કરી દેજો. હું તમારી સાથે જ છું. દીકરા, હું મા મસાણી મેલડી બોલું. મારો રવિવાર એકવાર જરૂર ભરજે. હું સદાય તારી સાથે જ છું. અને દીકરા, જે મને સાચા દિલથી માને છે ને એની જિંદગીમાં ક્યારેય દુઃખ નથી આવવા દેત. આમાં મેલડીની ગેરંટી છે બેટા. બેટા, જિંદગીમાં ક્યારે હારી ના જવું, કેમ કે હર્યા પછી પણ જિંદગીમાં જીત મળે જ છે. હું પડછાયો બનીને તારી સાથે જ રહીશ. દીકરા, કેમ રડે છે બેટા? તારું દુઃખ હું બધું જાણું છું. આમ હારી ના જવાય દીકરા. બધું દુઃખ એક દિવસ હું દૂર કરીશ. દીકરા, જે માણસ ખોટું બોલે છે ને એ એક દિવસ સાચું થઈને જ રહેશે બેટા. આ વાત તું હંમેશા યાદ રાખજે. અને દીકરા, જિંદગીમાં ક્યારેય કોઈનું ખોટું ના કરતો બેટા. આ માં મેલડીનું વચન છે. બેટા, જિંદગીમાં દુઃખ આવે ને તો કોઈ દિવસ હારી ના જવું. દુઃખ આવ્યા પછી સુખ આવે છે. આ કુદરતનો નિયમ છે દીકરા. અને દીકરા, કોઈ દુખિયારું માણસ હોય ને એની મદદ જરૂર કરી દેવાય બેટા. એ જ તમારા કર્મનું ફળ છે. હું દેવીમાં બોલું છું. અને દીકરા, જિંદગીમાં ક્યારેય ખોટું કામ કરવું નહીં. તમારી જિંદગીમાં ક્યારેય સુખ ના આવે દીકરા. સારું કામ કરવું. અને બેટા, ખોટા કામ તમને આ જ જીવનમાં ભોગવવા પડે છે, મર્યા પછી નહીં. આ દેવી માની ગેરંટી છે દીકરા. દીકરા, હું મસાણી મેલડી બોલું છું. જે તારા કિસ્મતમાં છે એ તને મળશે જ. તું ચિંતા ના કરતો બેટા. અને જે માણસ સાચા દિલથી મારી ભક્તિ કરે છે એની હું હંમેશા સાથે જ છું દીકરા. દીકરા, સાચી નીતિથી ચાલજે. જિંદગીમાં ક્યારે કોઈ સંકટ ના આવે. અને મનમાં ખોટું ના વિચારવાનું બેટા. અને દીકરા, કોઈ દુખિયારું માણસ હોય ને એને જરૂર મદદ કરી દેવાય, તો જ ઉપરવાળો રાજી રહે. દીકરા, સારા વિચારથી બુદ્ધિ વધે અને ખોટા વિચારથી જિંદગી બગડે. એટલે જ કહું છું, દિમાગ શાંત રાખો. અને દીકરા, જિંદગીમાં જે મળ્યું એમાં જ રાજી રહો.
વધારે લાલચ ના રાખો, કેમ કે લાલચથી પણ જિંદગી બગડે. દીકરા, ધ્યાનથી સાંભળજે. સવારે વહેલા ઉઠીને માત પિતાને પગે લાગજે. અને દીકરા 3 અગરબત્તી કરીને મારું નામ લેજે. જય મહાકાળી. જિંદગીમાં ક્યારેય સંકટ ના આવે બેટા. દીકરા, તારા દુશ્મનો તને પાડવા ઘણા બેઠા છે, પણ એમને ખબર નથી એમની સાથે કોણ છે. હું દેવી અંબે એની સાથે જ છું. અને દીકરા, ગમે એવું જીવનમાં સંકટ આવે ને, એકવાર મારું નામ લેજે, હું આવીશ. બેટા, જીવનની અંદર દુઃખ અને સુખ બધાની જિંદગીમાં આવે છે. પ્રેમથી રહો. અને દીકરા, બધાની જિંદગીમાં ગરીબી અને અમીરી હોય છે. આ કુદરતનો નિયમ છે દીકરા. દીકરા, હું મીનાવાડાવાળી દુખિયારોની દેવી દશામાં બોલું છું. મને ખબર છે કિસ્મત તારો સાથ નથી આપતી, પણ દીકરા, તું ચિંતા ના કરતો. ભલે તું આજે ગરીબ છે બેટા, તારો પણ સમય આવશે. બસ વિશ્વાસ રાખ. દીકરા, કોઈ ગરીબ હોય, કોઈક ભૂખ્યા હોય તો એની મદદ જરૂર કરજો. ઉપરવાળો રાજી રહેશે બેટા. અને દીકરા, કોઈક અનાથ હોય, કોઈક દુઃખી હોય, એમને પણ જરૂર મદદ કરી દેવાય. બેટા, દીકરા, તને દુઃખી જોઈને લોકો બહુ હસે છે, પણ બેટા, એમનો પણ વારો આવશે. તું ધીરજ રાખ બેટા. અને બેટા, એક વાત હંમેશા યાદ રાખજે. પોતાના થઈને પણ પારકા બને છે એવા લોકોને હું ક્યારેય માફ નથી કરતી.